પુષ્પને સ્વીકારજે, મને વાણી બોલવાનો દોષ ન લાગે. મારા શ્રોતાજનો, ભાઈઓ બહેનો, માતાઓ વડીલો, બાળકો જે શ્રવણ કરી રહ્યા છે, સાંભળી રહ્યા છે, એને શ્રવણનો દોષ ન લાગે, મને વાણી બોલવાનો દોષ ન લાગે. કારણ કરોડો સૂર્યના તેજને ઝાંખો પાડી દે એવો એક અગ્નિનો ગોળો છે. અને હમણાં અમારે ગોપાલભાઈ ફોન ઉપર કે પ્રકાશભાઈ, જો કે મારા વેવાય છે, પણ ગટકારી વાલ્પા આવો, અમારા પ્રવીણ ભુવાના પાંચ આંગળીના ટેરવાની પુનાય મહામાયા મહેલડી અને જોયું બાપ. એક કલાક સુધી 8 થી 10 મહિનાનો બાળક મહામાયા મેલડીના ખોળામાં રમતો હોય, નાખીની માલપા આહુડ નો આવે, રોવાનો અવાજ નો કરે, આથી પોતની દુનિયામાં મેલડી દેવ તમને જોવા નો મળે બા. અને ઈ તમને કહી દઉં કે જનેતાની જનેતા મહામાયા મેલડીનો ખોળો છોડ્યા પછી એને જન્મ દેનારી જનેતા બેને ખોળાની માલપા દીકરો લીધો ને રોવાનું ચાલુ કર્યું. એને એમ થયું કે અખિલ બ્રહ્માંડની ભાંડોદરી એનો ખોળો છોડી અને મારી જનીના ખોળામાં ઉયો આવ્યો, 2 મિનિટ માટે દડ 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 આહુડા પડી ગયા. એમ માં ભગવતીનો દીધેલો દીકરો જેવો તેવો ન હોય અને મારી મેલડી આજ કદાચ મલાર રાવના ગટ ગટ કડીના કાંગરાને જો ધૂણાવતી હોય અને એવી જોગ માયા વાઘરિયા વંશની વેડવાની મારી મેલડી અહીંયા બેઠી હોય અને બાપ જગતની માલપા મારી મેલડીનું નામ લે અને હજારો દુશ્મનના ટોળા હલાવતા હોય અને બંદૂકના ભડાકે જો મરતા ન બસાવે ને તો મારી પરવીણ ભુવાની પાંચ આંગળી નહીં પહેરવાની મેલડી દેવને કહેવાય. મારી મામા કરજો કહે પણ જસરે જસરે ગાવા મારે જોગણીઓ તણા રે અરે રે માતા મે લડી કરજો કહે તાજા સબ સુખી અરે રે મારી મેલડી દેવનો હે કરતા બોલો મારી આજી અગ્રી શક્તિ બોલો પલાણીઓ
કરવા મારી કાપડા વાળી ખોડિયાલ નો તન ખેડો
કરવા મારી વાણવટી શીખો તરનો મોવડી તેથી મારી આયુ પેલા વીર ખેતલા તન બોલાવી ભલો આપા ખેતલા ભલો આપા ખેતલા ભલો પણ વાદીડા ઓલા વાદીડા તારી મોરલી ના પડે મારી માથે મલા તારા કરણીએ ઘરે ઘરે દેવગણી કડવી ને આપણું કોઈ નહીં પણ જેના કુળમાં બેચરાજી જેવું ધર્મ હોય જેના કુળ ની માલિકો કડી ના મિનારા વાળી બેલડી હોય